हरे कृष्ण सर्वेने मंगलाचरण। ओम नमो भगवते वासुदेवाय। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवानं च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान सहगण ललिता श्रीविशाखा च नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन इति नामिने। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। श्रील प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम। हरे कृष्ण सर्वेने। तो आज આપણે લેશું શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય નંબર 10 જેનું નામ છે વિભૂતિ યોગ। આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાના ઐશ્વર્ય વિશે જણાવશે। તો આમાં કોઈ અર્જુનના પ્રશ્ન દ્વારા નહીં, પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પહેલા શ્લોકમાં, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે મહાબાહુ અર્જુન, વળી સાંભળ, તું મારો પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ છે। એટલે કે જેમ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સંબોધીને કહે છે કે તું મારો પ્રિય સખા છે, એટલે આપણે સમજી શકીએ છીએ કે એક જ્યારે બે મિત્રો, ગાઢ મિત્રો હોય અને લંગોટિયા મિત્રો હોય, નાનપણથી પોતે સાથે ભણેલા અને મોટા થયેલા હોય અને ઘણા વખત પછી આપણે મળે તો એ લોકો વચ્ચે કેટલી બધી વાતોચીતો હોય, કેટલું બધું શેરિંગ હોય, કેટલું બધું ડિસ્કશન હોય, કેટલું બધું એકબીજાને બતાવવાની ઉત્સુકતા હોય। તો એવી રીતે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે તું મારો પ્રિય સખા છે, તેથી તને હું એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે અગાઉ મેં સમજાવેલું છે એ બધાથી પણ આપણે શ્રેષ્ઠ છે અને તારા હિતાર્થ માટે છે। તો અહીંયા આપણે એક શોર્ટમાં જાણી લઈએ, થોડું રિકેપ બી થઈ જશે, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ પણ આપણને કહે છે અગાઉ સમજાવેલા જ્ઞાનથી। તો અત્યાર સુધી આપણને 1 થી 9 અધ્યાય આપણે કવર કર્યા, એટલે કે લગભગ આપણે 18 અધ્યાયમાંથી 50% અધ્યાય કવર કરી લીધા છે આ શ્રીમદ ભગવદ ગીતાનો, જે આપણે આ ઓનલાઈન યજ્ઞ આપણે શરૂ કર્યો છે, જે આપણે મંગલુર સ્થિત ઇસ્કોનના જે પ્રમુખ છે નમનિષ્ઠા દાસ પ્રભુજી દ્વારા આપણે ઓનલાઈન યજ્ઞમાં બધા જોડાયેલા છે અને શ્રીમદ ભગવદ ગીતાને આપણે સમજવાનો જે યજ્ઞ આરંભ કર્યો છે એમાં આપણા 50% એટલે કે 9 અધ્યાય કવર થઈ ગયા। તો આ 9 અધ્યાયમાં આપણને શું જ્ઞાન મળ્યું આપણને, એકવાર હું થોડું સ્ક્રીન શેરિંગ બંધ કરું છું કે જેથી કરીને આપ બધા પોતપોતાનું મંતવ્ય જણાવી શકો। આ 9 અધ્યાયમાં સૌપ્રથમ પહેલા આપણે એક એક કરીને અધ્યાયના નામ લઈએ। પહેલો અધ્યાયનું નામ શું હતું? બધા પોતાને અનમ્યુટ કરી શકો છો અને જો વિડીયો બી ઓન કરશો તો બહુ ગમશે આપણને। હરે કૃષ્ણ જી, કંચન માતાજી, પહેલા અધ્યાયનું નામ શું હતું આપણે? વિષાદ યોગ। બહુ સરસ માતાજી। એ અધ્યાયમાં આપણે શું જાણ્યું? એ અધ્યાયમાં આપણે અર્જુનના જે પ્રશ્નો હતા એ બધા જાણ્યા કે યુદ્ધ નતું કરવું એના માટે ભગવાન એને સમજાવે છે। ઓકે, 4 પ્રશ્નો બતાવી શકો છો માતાજી? પ્રશ્ન યાદ નથી સર। 4 પ્રશ્ન હતા। કરુણા, કૌટુંબિક પાપ અને બીજું ભૂલી ગયા આપણે, કરુણા, પછી બીજું શું હતું? ત્રીજું પાપ। પહેલું કરુણા હતું, બીજું શું હતું? ત્રીજું પાપ હતું, ચોથું બરાબર કીધું આપણે, બીજું શું હતું? આનંદ રહિત। એટલે કોઈ આનંદ નથી। તો આ રીતે આપણે અર્જુનના 4 પ્રશ્ન જાણ્યા અને અર્જુન દુવિધામાં હતો કે ભાઈ મારે યુદ્ધ કરવું કે ન કરવું, અને એ રીતે અર્જુન પોતાની
વ્યથા બતાવે છે ભગવાન શ્રી કૃષ્ણને. બીજો અધ્યાય કયો હતો? મયુરી માતાજી આપ બતાવો, અથવા બીજા કોઈ બી બોલી શકે છે અનમ્યુટ થઈને. બીજા અધ્યાયનું ગીતા નામ અને એમાં શું જાણ્યું આપણે? ગીતા સારાંશ, બરોબર અક્ષય પ્રભુજી. એમાં શું જાણ્યું આપણે? અર્જુનના જે 4 પ્રશ્નો હતો એનું વર્ણશંકર નિવારણ પ્રજા કરેલું. ઉત્પન્ન થશે એવો ડર હતો. હમ અર્જુનના જી 4 પ્રશ્નો છે એનું નિવારણ કરેલું. બરોબર. અને એમાં આપણને શું જ્ઞાન મળે છે? હવે ભગવાન શ્રી કૃષ્ણ બીજા અધ્યાયથી જ્ઞાન આપવાનું શરૂ કરી દીધું હતું. તો અત્યાર સુધીમાં જેમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મેં અગાઉ જેટલું જ્ઞાન આપ્યું છે બધાથી સર્વોપરી એટલે શ્રેષ્ઠ જ્ઞાન આપીશ. તો અત્યાર સુધી શું શું જ્ઞાન આપણે જાણ્યું એને આપણે રિકેપ કરી લઈએ. તો બીજા અધ્યાયમાં આપણને શું જ્ઞાન મળ્યું? આત્માનું. આત્માનું જ્ઞાન, બરોબર. શું કહે છો મયુરી માતાજી આપ? કે આપણે શરીર નહીં, આપણે આત્મા છીએ. બરોબર, આપણે શરીર નહીં પણ આત્મા છીએ એટલે કે એ જ મેળવું. અને એની સાથે સાથે બીજું જ્ઞાન કયું મેળવું આપણને? આપણા સ્વધર્મનું જ્ઞાન મેળવું આપણને, અથવા તો નિયત કર્મ એટલે કે ભગવાને સૂચવેલા કર્મ ઉપર જો આપણે ચાલીએ તો આપણને કોઈ જાતનો ઘટાડો નથી, અને જે સૌથી વધારે મોટામાં મોટો ભય હોય છે એ પણ આપણો ઓછો થઈ જાય છે, એ આપણે જાણ્યું. પછી ત્રીજો અધ્યાય કયો હતો? રીટા માતાજી, કર્મયોગ. સરસ મયુરી માતાજી, એમાં શું જાણ્યું આપણે? કયા કર્મો કરવા જોઈએ, કયા કર્મો ન કરવા જોઈએ. બરોબર. સૌ પ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આપણે આજીવન કર્મ કરવું પડશે. આપણા શરીરના નિર્વાહ માટે પણ આપણે કર્મ કરવું પડે છે. ત્યાર પછી ભગવાન આપણને કયા હિસાબે આપણે કર્મ કરવા જોઈએ, કેવા ભાવથી કર્મ કરવા જોઈએ, કૃષ્ણ ભાવના યુક્ત કર્મ કરવા જોઈએ એ સમજાવે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કર્મના 3 પ્રકાર બતાવે છે, આપણને અકર્મ, વિકર્મ અને સકામ કર્મ. પછી આપણે ચોથા અધ્યાયનું નામ શું હતું? એમાં શું જાણ્યું આપણે? ભગવાન એમાં શું જ્ઞાન આપે છે? જ્ઞાન યોગ. જ્ઞાન યોગ, બરોબર. એમાં શું જ્ઞાન મળે છે આપણને? ભગવાન ક્યાં અને ક્યારે કેવી રીતે પ્રગટ થાય છે, વર્ણ વ્યવસ્થા, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્રનું. બરોબર, ખૂબ સરસ અક્ષય પ્રભુજી. પછી 5મો અધ્યાય ફરીથી કર્મયોગ હતો. એમાં ભગવાન શ્રી કૃષ્ણ એક પર્ટિક્યુલર ચીજ આપણને શું સમજાવે છે કર્મ વિશે? ઓલમોસ્ટ બધું કવર આપણને ત્રીજા અધ્યાયમાં કરી દીધું હતું, પણ 5મા અધ્યાયમાં વિશેષ રૂપે આપણને શું સમજાવે છે કર્મ વિશે? ઓકે, તો એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે ભાઈ માનવ સેવા એ માધવ સેવા નથી. એટલા માટે આપણને દિગ રાજાની આપણે સ્ટોરી લીધી હતી, અને એ સંદર્ભમાં આપણે સમજ્યા હતા કે ભાઈ ભક્તિમાં તો આપણે જોડાવવું જ પડે. ગમે તેટલા સારા કર્મો કરતા હોઈએ તો પણ એ બધા આપણા ભૌતિક દુનિયામાં બંધન કરતા કર્મ થઈ જાય છે. એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે અને કહે છે કે ભાઈ આવી રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણના ભક્તિના જો કર્મ કરીએ અથવા તો અકર્મ જે કરીએ તો એ આપણને બંધનયુક્ત કર્મ થતા નથી. આ એક પર્ટિક્યુલરલી સ્પેસિફિક ડિફરન્સ આપણને બે ભાષમાંથી મળે છે. આપણે છઠ્ઠા અધ્યાયનું નામ શું હતું? રાજેન્દ્ર પ્રભુજી આપ. જ્ઞાન યોગ. ધ્યાન યોગ, બરાબર. એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું બતાવે છે? નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા. એટલે કે મન બધા જીવનું મિત્ર પણ છે ને શત્રુ પણ છે. હા, આ એક બહુ મહત્વનું જ્ઞાન હતું આપણને કે જો મનને આપણે વશમાં કરીએ તો મન આપણો મોટામાં મોટો અને સારો મિત્ર બની શકે છે. ન કરી શકીએ, આપણે નિષ્ફળ જઈએ તો એના મોટો દુશ્મન, એનાથી વધારે મોટો દુશ્મન કોઈ નથી. પણ આપણું મન જ આપણો દુશ્મન બનીને બેઠો છે આપણી અંદર જ. આપણે બહાર દુશ્મન ગોતવાની જરૂર નથી. અને સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ એને કેવી રીતે વશમાં કરવું એના ઉપાય બી બતાવે છે આપણને. ક્યાં 3 ઉપાય બતાવે છે આપણને છઠ્ઠા અધ્યાયમાં? મનને કંટ્રોલ કરવાના. અભ્યાસ અને વૈરાગ્ય દ્વારા. અભ્યાસ અને વૈરાગ્ય. અને હજી એક એની પહેલા બતાવે છે કે આપણે મનને વાળવાનું છે. જ્યાં જ્યાં આપણી ઇન્દ્રિયો ભટકતી હોય એ બધી જગ્યાએથી આપણે એને વાળવાની છે. હવે 7મો અધ્યાય સોયની માતાજી આપ બતાવશો? જ્ઞાન વિજ્ઞાન પરમેશ્વરનું જ્ઞાન. બરોબર, 7મો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન પરમેશ્વરનું જ્ઞાન. એમાં શું જાણવા મળ્યું મહેશ પ્રભુજી આપણને? પ્રકૃતિનું સર્જન.
પ્રકૃતિનું સર્જન બહુ સરસ મેળવી કેવી માતાજી. રીતે મારામાં પરોવેલો રહે છે અને Okay. તું તારું કર્મ કર. બરોબર, એટલે કે એમાં 4 પ્રકારના આપણને પ્રકૃતિ, હમ, જળ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ તથા અહંકાર બરોબર એકદમ એ મારી ભૌતિક વિભિન્ન ભૌતિક શક્તિઓ છે. છે. બરોબર એકદમ સરસ. અને એ જ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે કેવા 4 લોકો મારી શરણાગતિ લે છે અને કેવા 4 લોકો મારી શરણાગતિ લેતા નથી. પછી 8મો અધ્યાય અક્ષર બ્રહ્મયોગ, એમાં બહુ સરસ મજાનું જ્ઞાન આપે છે આપણને ભગવાન શ્રી કૃષ્ણ. ચિંતન પ્રભુજી આપ કહેશો? જી મયુરી માતાજી. મૃત્યુ વખતે કેવો ભાવ રાખવો જોઈએ? ઓકે, બરોબર, સરસ. કે ભાઈ પોતે પણ જો આપણે કેવળ અને કેવળ ભગવાનનું સ્મરણ કરી શકીએ, એકદમ સરસ રીતે ધ્યાનથી એના ઉપર મન કેન્દ્રિત કરી શકીએ, તો પણ આપણને ભગવાનની પ્રાપ્તિ સહજ થઈ જાય છે. પછી 9મો અધ્યાય જે આપણે ગઈકાલે કવર કર્યો, એનું નામ શું હતું? આજે પ્રભુજી ઓકે, 9મા અધ્યાયનું નામ હતું આપણે રાજગુહ્ય યોગ. ટોપ મોસ્ટ સિક્રેટ જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપે છે. શું આપણને બતાવે છે અધ્યાયમાં? આ જ્ઞાન સર્વ વિદ્યાનો રાજા છે. બરાબર. અને એમાં કેવું જ્ઞાન આપણને આપે છે ભગવાન? સૌપ્રથમ પેલા ભગવાન જે માતાજી મયુરી માતાજી બોલો. સમસ્ત જીવ મારામાં છે પણ હું કોઈનામાં નથી. બરોબર, ઓકે. ગુપ્ત જ્ઞાન કે ભક્તિ ન લે તેની કેવી દશા થાય એમ કે છે. હા, બરોબર. સ્ટાર્ટિંગમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે લોકો મારી ભક્તિમાં પરોવાતા નથી, એ આ જન્મ મૃત્યુમાં ફરીને ફરી આવતા રહે છે અને મૃત્યુ લોકમાં આવીને જન્મ મૃત્યુ જરા વ્યાધિની તકલીફ ભોગવવી પડે છે. અને સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે જે લોકો મારું શરણ ગ્રહણ કરે છે, એને હું કેવી રીતે એનું રક્ષણ કરું છું અને એમની જે જરૂરિયાત છે એ પૂર્તિ કરું છું. સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપણે કેવી રીતે ભક્તિમાં પ્રવૃત્ત થવું એ પણ આપણને બતાવે છે. ફલમ પુષ્પમ પુષ્પત્વયમ, એટલે કે 4 ચીજ જે છે, પર્ણ, ફૂલ, પછી આપણે શું કહેવાય જળ, અને એવી રીતે આપણે ફૂલ અને ફળ એ ભગવાનને આપણે અર્પિત કરીએ તો પણ ભગવાન શ્રી કૃષ્ણ એને સ્વીકારે છે. આ 4 ચીજ આપણને બતાવે છે અને લાસ્ટમાં બતાવે છે કે જે ઘણા ગુણાસ્પદ કર્મો કરેલા હોય એ પણ જો ભગવાનની ભક્તિમાં પરોવાય જો તો તરત ધર્માત્મા બની જાય છે. આ રીતે આપણને 9 અધ્યાયમાં અલગ અલગ બીજાથી લઈને 9મા અધ્યાય સુધીમાં આ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બહુમૂલ્ય આપણને જ્ઞાન આપે છે. હવે આમાં જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ 10મા અધ્યાયમાં અર્જુનને કે આ બધા જ્ઞાન કરતા પણ જે શ્રેષ્ઠ છે, હવે હું તને સમજાવીશ. તો પછી હવે બીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મારી ઉત્પત્તિ કે ઐશ્વર્ય દેવગણ જાણે છે અને ન તો મહર્ષિ, કારણ કે હું જ સર્વથા દેવો તથા મહર્ષિનો સ્ત્રોત છું. એટલે કે અહીંયા આપણને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણ જે પ્રમાણે ઉત્પન્ન થાય છે, એટલે કે પ્રગટ થાય છે, એને કોઈ જાણી શકતા નથી. શું કામ જાણી શકતા નથી? કારણ કે એ લોકો બધાનો પણ સ્ત્રોત, એટલે કે દેવી દેવતાઓ અને જે મોટા મોટા ઋષિ મુનિઓ અને મહર્ષિઓ થઈ ગયા, મહાઋષિઓ થઈ ગયા, એ બધાનો પણ સ્ત્રોત ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. એટલે કે આમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. પછી ત્રીજા શ્લોકમાં કહે છે કે મનુષ્યોમાં માત્ર તે જ મોહ રહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે, જે મને અજન્મ, અનાદિ તથા સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે. બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ પોતાને મ્યુટ રાખજો. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને એલિજિબિલિટી કન્ડિશન આપે છે કે આપણે મોહ રહિત અને સર્વ પાપોથી ક્યારે મુક્ત થઈ શકીએ? જ્યારે આપણે સંપૂર્ણ રીતે જાણી શકીએ. કેવી રીતે જાણી શકીએ? તો કે જન્મ છે, ભગવાન હંમેશા પ્રગટ થાય છે અલગ અલગ અવતાર રૂપમાં, અને એ રીતે પોતે આપણને દર્શન આપે છે. અને અનાદિ એટલે કે અનાદિ કાળથી ચાલ્યા આવે છે, તથા સર્વ ગ્રહ મંડળોના એટલે કે જેટલા પણ આપણે આ બ્રહ્માંડો છે અને બ્રહ્માંડોની અંદર જેટલા બી ગ્રહો છે, એ બધા
સ્વામી એટલે કે બધા જે ઉત્પન્ન થયેલા છે બધા ગ્રહ એ ભગવાન શ્રી કૃષ્ણ માંથી જ થયેલા છે અને ભગવાન શ્રી કૃષ્ણ જ એ બધાના માલિક છે. એટલે કે આ રીતે જે જાણી જાય છે ભગવાન શ્રી કૃષ્ણને એ જ આપણે મોહ રહિત એટલે કે આ ભૌતિક દુનિયાના મોહ માયાના આકર્ષણથી પોતાને અલગ તારવી શકે છે અને બધા પાપોમાંથી પોતે મુક્ત થઈ શકે છે. એટલે કે આ રીતે સંપૂર્ણ ભગવાન વિશે જે જ્ઞાન મેળવે એ જ મોહ રહિત અને પાપોમાંથી મુક્ત થઈ શકે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 6ઠ્ઠા શ્લોકમાં કે સપ્ત ઋષિઓ અને તેમની પૂર્વે 4 અન્ય મહર્ષિઓ તેમજ બધા મનુઓ જે માનવ જાતિના પૂર્વજો એટલે કે પ્રીજેનિટર ઓફ ધ હ્યુમન કાઇન્ડ આપણે કહી શકીએ એવી રીતે મારા મનથી ઉત્પન્ન થયેલા છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? સૌ પ્રથમ પહેલા 4 મહર્ષિઓ પછી સપ્ત ઋષિઓ અને સપ્ત ઋષિઓ પછી બધા મનુઓ એ સિક્વન્સમાં આપણને અહીંયા સમજાવે છે. તો જે 4 મહર્ષિઓ હતા એ કોણ હતા? તો કે બ્રહ્માજીના પુત્ર હતા સનકા, સનાતન, સનદ અને સનત કુમાર. આ જે બ્રહ્માજીના 4 પુત્રો હતા એ લોકોએ આપણે સૃષ્ટિ વધારવામાં પોતાનું યોગદાન કરવાની પોતાની સહમતિ નહોતી આપી અને એ લોકો આવી રીતે આજીવન બ્રહ્મચારી રહ્યા હતા અને એ લોકો ભગવાનની પ્રાપ્તિ કરી હતી. અને ત્યાર પછી એ લોકોની સહમતિ ન થઈ એટલે પછી આપણે સપ્ત ઋષિઓ આવ્યા. સપ્ત ઋષિઓ ક્યાં? તો કે અગસ્ત્ય, અત્રિ, ભારદ્વાજ, ગૌતમ, જમાદાગ્નિ, વશિષ્ઠ અને વિશ્વામિત્ર. આ જે સપ્ત ઋષિઓ છે જેનાથી આપણા બધાના ગોત્ર હોય છે આપણે અને આ સપ્ત ઋષિએ આપણે આખી સૃષ્ટિમાં વધારવાનું પોતાનું યોગદાન આપ્યું અને એના પછી આપણે 14 મનુઓ થયા. 14 મનુઓ પણ આપણે જોશું કે ક્યાં ક્યાં મનુઓ છે અને એમાં આપણે અત્યારે 7મા મનુમાં આપણે જીવીએ છીએ. એટલે કે આ બધા જે છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મારા મનમાંથી ઉત્પન્ન થયેલા છે. એટલે કે આપણે કહી શકીએ કે ભગવાનની પોતાની પ્રકૃતિ એટલે કે પ્રાગટ્ય કરવાની જે આપણે ગુણો જે છે એના દ્વારા ભગવાન પોતાના મનથી આ બધા લોકોને ઉત્પન્ન કરે છે. પહેલા બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા, બ્રહ્માજી પછી 4 આપણે એમના પુત્ર મનથી ભગવાનના મનથી અને એના પછી આ સપ્ત ઋષિઓ થયા, સપ્ત ઋષિઓ પછી 14 મનુઓ થયા. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મારા અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમનામાંથી આવે છે. વિભિન્ન લોક એટલે કે શું? આપણે 8મા અધ્યાયમાં જેમ જાણ્યું હતું કે ટોટલ 14 લોક છે. આપણે મૃત્યુલોક આપણે રહીએ છીએ, આની ઉપરના 6 લોક છે જે આપણે કહી શકીએ કે ભાઈ એક પેક તરીકે આપણે સ્વર્ગલોક તરીકે જાણી શકીએ. જેના બધા જે 7 લોક છે આપણે એને પાતાળ લોક, અતલ લોક ને સુતલ વિતલ એ પ્રમાણે આપણે નીચેના લોક છે જેમાં અસુર લોકોને બધા રહીએ છીએ. એટલે કે આ બધા લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો એટલે કે બધા જે જીવો જે છે એ એમનામાંથી કોનામાંથી આવે છે? તો કે આ જે મનુઓ છે મનુઓમાંથી બધા આવે છે. હવે આપણે જોઈએ કે આ જે 14 મનુઓ છે એ કોણ છે? તો આજે આપણે 14 મનુનું લિસ્ટ છે અને એમાં આપણે અત્યારે 7મા મનુમાં આપણે કે વૈવસ્વત અથવા તો શ્રાદ્ધ દેવ મનુમાં આપણે જીવીએ છીએ બધા. જે પણ બ્રહ્માજીનું આયુષ્ય છે 311.04 ટ્રિલિયન યર એટલે કે 100 વર્ષ એમના આપણા કેલ્ક્યુલેશન પ્રમાણે 311 ટ્રિલિયન યર્સ થાય. એટલે કે એમાંથી 50 વર્ષ બ્રહ્માજીના અત્યારે પૂર્ણ થઈ ગયા છે અને બીજા 50 વર્ષ અત્યારે ચાલવાના છે. એમાં અત્યારે મધ્યસ્થમાં આપણે વૈવસ્વત મનુમાં આપણે જીવીએ છીએ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 7મા શ્લોકમાં કહે છે જે મનુષ્ય મારા આ ઐશ્વર્ય તથા યોગને વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે. હવે ભગવાનના ઐશ્વર્ય આપણે જાણ્યું હતું કે ક્યાં છે ભગવાનના 6 ઐશ્વર્ય? કોણ કહેશે? સુંદરતા, સમૃદ્ધિ, ખ્યાતિ, શક્તિ, જ્ઞાન ને ત્યાગ. ખૂબ સરસ અક્ષય પ્રભુજી, ધન્યવાદ અક્ષય પ્રભુજી. તો આ જે ભગવાનનો બધો ઐશ્વર્ય છે એને વિશે જેને જાણ હોય છે તથા યોગને વિશે એટલે કે શું? ભગવાન સાથે આપણે કેવી રીતે મળી શકીએ, ભગવાન સાથે આપણે કેવી રીતે આપણું મિલન થઈ શકે, તો એ વિશે આપણે જ્ઞાન હોય એટલે કે યોગનું જ્ઞાન હોય. કેવી રીતે? તો કે ભગવાનની ભક્તિ કરીને જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 8મા અધ્યાયમાં બી બતાવે છે, 9મા અધ્યાયમાં બી બતાવે છે કે આવી રીતે ભક્તિ કરીને મને પ્રાપ્ત કરી શકે છે. 9મા અધ્યાયના 34મા શ્લોકમાં કહે છે, 8મા અધ્યાયમાં બી કહે છે કે કેવળ ભક્તિથી જ હું પ્રાપ્ત કરી શકું છું. કોઈ પણ વેદ ધ્યાન, તપસ્યા, દાન, પુણ્ય કર્મોથી પણ મને પ્રાપ્ત કરી શકાતા નથી. એટલે કે આવી રીતે ભગવાનને પ્રાપ્ત કરવાનું જેની પાસે જ્ઞાન હોય તે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે. એટલે કે સાથે સાથે એવી આસ્થા, એવો વિશ્વાસ અને એવી શ્રદ્ધા ધરાવતા હોય પછી તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે. એટલે કે આ બધું જેને જ્ઞાન હોય ડેફિનેટલી પછી જ્ઞાન હોય તો એને એપ્લાય જ કરી. એટલે કે આવી રીતે ભગવાનની ભક્તિમાં પછી એ પોતે પ્રવૃત્ત થઈ જાય છે અને એમાં પછી કે છે એ વિશે લેશ માત્ર શંકા નથી. હવે ડેફિનેટલી આપણે જે કંઈ પણ બધું જ્ઞાન મેળવીએ તો જ્ઞાનને આપણે મેળવીને ખાલી આપણે સ્ટોરેજ કરીને રાખીએ
તો ડેફિનેટલી કઈ આપણને ફાયદો નથી મળવાનો. આપણે કહીએ ને કે ભાઈ એક જાતનું આપણે ગાર્બેજ બોક્સ જેવું થઈ ગયું. આપણે જેમાં આપણે કચરાના ડબ્બીમાં ખાલી માની લો આપણે કચરો ભેગા કરતા રહીએ તો શું ફાયદો થવાનો છે? કઈ નહીં ને. એવી જ રીતે આપણા બુદ્ધિમાં જો આપણે ખાલી જ્ઞાન જ આપણે એકઠું કરતા રહીએ પણ એને વાપરીએ નહીં અથવા એને એપ્લાય ન કરીએ તો કોઈ ફાયદો નથી. એટલે કે જ્યારે જે મનુષ્ય આવી રીતે બધું જ્ઞાન મેળવી લે છે, ભગવાન વિશે બધું એનું ઐશ્વર્ય જાણી લે છે, ભગવાન શ્રી કૃષ્ણ પોતે અજન્મા છે, પોતે સર્વ ગ્રહ મંડળોના સ્વામી છે, બધું પોતે જાણી લે છે, ભગવાનને કેવી રીતે પ્રાપ્ત કરવા એટલે કે યોગ વિશે જાણી લે છે, અને સાથે સાથેમાં પોતે દ્રઢ વિશ્વાસ અને આસ્થા અને વિશ્વાસ ધરાવે છે, તો ડેફિનેટલી એ ભગવાનની સંલગ્નમાં ભક્તિમાં પ્રભુ થાય છે. એટલે કે આ વિશે લેશ માત્ર શંકા નથી. એટલે કે બાય ઓટોમેટિકલી બાય ડિફોલ્ટ જેવું જેવું આ જ્ઞાન મળતું જાય, વધતું જાય, આપણામાં શુદ્ધ ભક્તિનો ઓર ને ઓર સંચાર થતો જાય. એટલે કે આમ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. હવે આપણે જોશું 8, 9, 10 અને 11 એટલે કે 4 શ્લોક જે આપણે છે જેને આપણે ચતુશ્લોકી ગીતા કહેવાય છે. ચતુશ્લોકી ગીતા એટલે કે શું કહેવામાં આવે છે? તો આખી ગીતાનો જે આપણે સારાંશ રૂપે લઈએ તો આ 4 શ્લોકમાં જે સારાંશ છે એ ભાગવતમમાં આપેલો છે. એટલા માટે એને ચતુશ્લોકી ગીતા વર્ણવવામાં આવે છે. ભાગવતમમાં 4 શ્લોક તરીકે આપેલી છે એટલા માટે. તો હવે આપણે જોઈએ કે આ જે 4 શ્લોકમાં જે આપણને જ્ઞાન મળે છે એ આપણે કહી શકીએ કે અત્યાર સુધીમાં જે ભગવાન શ્રી કૃષ્ણે બધું જે જ્ઞાન આપ્યું છે આપણને એ આ 4 શ્લોકમાં અત્યાર સુધીમાં આવી જાય છે. તો પેલા 8મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું. ડેફિનેટલી દિવ્ય વિશ્વ એટલે કે આપણી આ મૃત્યુલોકથી ઉપરના જે બધા લોક છે, બધા ધ્રુવલોક, આપણે તપલોક, જનલોક, બ્રહ્મલોક, એ બધા જે ઉપરના લોક આપણે જાણીએ છીએ બધા દિવ્ય લોક કહેવાય છે. અને એની ઉપર પણ ભગવાન શ્રી કૃષ્ણનું ધામ છે. અને પછી ભૌતિક વિશ્વ એટલે ભૌતિક વિશ્વ એટલે કે આ જે મૃત્યુલોક આપણે જાણીએ છીએ અને એમાં પણ અલગ અલગ બધા ગ્રહ મંડળો છે, આપણે બધા નક્ષત્રો છે, બધા તારામંડળો છે, બધા ગેલેક્સીઓ જે છે એ બધું આપણે એને બ્રહ્માંડ અથવા ભૌતિક વિશ્વ તરીકે જાણીએ છીએ. તો એ બધાનું સ્ત્રોત કોણ છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે. એટલે કે આ બધા લોકોનું સ્ત્રોત એટલે કે સર્જન કરનાર ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે. એટલે કે એનું પાછળનું કારણ એ પોતે ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. દરેક વસ્તુ મારામાંથી જ ઉદ્ભવે છે. આ ચીજ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 7મા અધ્યાયમાં કીધેલી હતી કે ચર અચર, સ્થાવર જંગમ જે કઈ પણ વસ્તુ છે એ બધી મારામાંથી જ ઉદ્ભવેલી છે. જે બુદ્ધિમાન મનુષ્ય આ સારી રીતે જાણે છે કે બધા ગ્રહ મંડળોના સ્વામી ભગવાન શ્રી કૃષ્ણ છે, તેઓ મારી પ્રેમ ભક્તિમાં પરોવાય છે અને સર્વથા અંતઃકરણપૂર્વક મને ભજે છે. એટલે કે ડેફિનેટલી જેમ આગળ પણ જણાવ્યું એ પ્રમાણે આ બધું જે જ્ઞાન મેળવી લે, ભગવાન શ્રી કૃષ્ણ વિશેનું જ્ઞાન, એમનો ઐશ્વર્ય, એમને પ્રાપ્ત કરવાની પદ્ધતિ અને એમાં આસ્થા, શ્રદ્ધા, વિશ્વાસ ધરાવે અને બધા કારણોના કારણ તરીકે ભગવાન શ્રી કૃષ્ણને સમજે અને આવા વિશ્વાસપૂર્વક હોય તો ડેફિનેટલી એ ભગવાનની ભક્તિમાં પરોવાઈ જાય છે અને કન્ટિન્યુઅસલી ભગવાનને ભજે છે. પછી 9મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મારા શુદ્ધ ભક્તોના વિચાર મારામાં નિમગ્ન હોય છે. એટલે કે આવા જે શુદ્ધ ભક્તો હોય, જે ભગવાનની ભક્તિમાં પૂરી આસ્થા, શ્રદ્ધા અને વિશ્વાસથી પરાવાયેલા હોય, એમના કન્ટિન્યુઅસલી મનમાં અને વિચારમાં શું ભગવાન શ્રી કૃષ્ણનું જ નામ ચાલતું હોય આપણે. એટલે કે એમાં જે નિમગ્ન હોય, તેમના જીવન પૂર્ણપણે મારી સેવામાં સમર્પિત હોય છે. તો અહીંયા જે પ્રમાણે ફોટો આપેલો છે શ્રીલ પ્રભુપાદજીનો કે એમણે પોતાના જીવનના 30 થી 40 વર્ષો આ સરસ રીતે કૃષ્ણમય ભાવના યુક્ત ફેલાવવામાં પોતે કાઢી નાખ્યા. અને આખા પોતા આપણે દેશમાં નહીં પણ અલગ અલગ દેશોમાં, દુનિયાના અલગ અલગ દેશોમાં પણ આ બધો પોતપાઠ એમણે કરેલો. ઘણા બધા પુસ્તકોની રચના એમણે કરેલી. અને એ પણ ખાલી આપણે કહી શકીએ કે ઇન્ડિયામાં જેટલી ભાષાઓ છે એમાં નહીં, પણ વિદેશોમાં પણ અલગ અલગ ભાષાઓમાં આપણે એમના પુસ્તકો જે છે એનું સંકલન થયેલું છે. ઇવન ચાઇનીઝ ભાષામાં પણ આપણે ભગવદ્ ગીતા આપણને મળે છે. તો આ રીતે એમણે પોતાનું જીવન જે છે આખું પોતાના બોધપાઠ, આપણે જ્ઞાન, લેક્ચર્સ, સભા ભૈરી અને એવી રીતે બધું કરીને પોતે કૃષ્ણભાઈ ભાવના યુક્તને પ્રસાર કરવામાં અને પ્રચાર કરવામાં પોતાના જીવનના 30 થી 40 વર્ષો કાઢી નાખ્યા. અને તેઓ પરસ્પર બોધ આપી તથા મારા વિશે વાતો કરી પરમ સંતોષ તથા આનંદનો અનુભવે છે. એટલે કે આમાં જ એ લોકોને છે ને આમાં આનંદ મળતો અને પોતાને સંતોષ થતો
કે ના ભાઈ પોતે પોતાના જીવનનું જે ધ્યેય છે એ સરસ રીતે આગળ વધારે છે અને કૃષ્ણ ભાવના યુક્ત આપણે આખા માનવ જાતિમાં કોઈ કાસ્ટ ધર્મ કે કાંઈ જોયા વગર બધામાં એક જ આત્મા રહેલો છે અને બધા કૃષ્ણ ભાવના યુક્ત થઈ શકે છે, કૃષ્ણ ભાવના પરાયણ થઈ શકે છે એવા સમજણથી બધાને બોધ આપેલો અને બધાને જ્ઞાન આપવાની કોશિશ કરેલી. એટલા જ માટે આપણે જોઈ શકીએ છીએ આજે કે દેશ વિદેશમાં કેટલા બધા આપણા ઇસ્કોનના મંદિર છે અને કેટલી બધી જગ્યાએ કેટલા એમના ભક્તો બધી જગ્યાએ છવાયેલા છે. આપણે એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે, એના ભક્તો જે છે આવી રીતે આનંદ અને સંતોષ અનુભવ કરે છે. પછી 10મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. એટલે કે અહીંયા એક ભગવાન શ્રી કૃષ્ણ વિશેષતા આપણને બતાવે છે. જે પ્રમાણે અહીંયા પેલા ફોટોમાં વર્ણવેલું છે, ધ્રુવ મહારાજનો આ ફોટો છે અને ધ્રુવ મહારાજ નાની પોતાની બહુ બાળ વયમાં ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરવાની જીદ પકડે છે અને બહુ કઠોર તપસ્યા કરે છે અને 6 મહિનાના અંતે ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરે છે. તો સૌ પ્રથમ પેલા ધ્રુવ મહારાજ જે છે એ રાજ્ય મેળવવાના લાલસાથી અથવા તો આપણે ઈચ્છાથી આપણે ભગવાનને મેળવવાની પ્રાપ્તિ કરે છે. પણ જ્યારે આવી રીતે કઠોર સાધના અને તપસ્યા કરે છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એને એવું જ્ઞાન આપે છે કે જેનાથી એમને પ્રાપ્ત કરી છે. એટલે કે જ્યારે એમની કઠોર તપસ્યાના અંતે ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થાય છે અને એમને દર્શન આપે છે ત્યારે એનામાં એવું જ્ઞાન આવી જાય છે કે ના, હું તો જે ભગવાન રાજ્યની લાલસા માટે તપ કરતો હતો અને હવે જ્યારે મને ભગવાન મળી ગયા છે તો એનાથી વધારે મારા શું જોવે. ત્યારે એનાથી વધારે એને કોઈ ઈચ્છા હોતી નથી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એને પૂછે છે કે ભાઈ હું તારી તપસ્યાથી પ્રસન્ન થયું છું અને તને જે વરદાન જોતું હોય એમાં. ત્યારે ધ્રુવ મહારાજ કહે છે કે ભાઈ મને આપ મળી ગયા, આપથી વિશેષ મને શું જોવે, એનાથી મને વિશેષ કાંઈ જોતું નથી અને મને કોઈ ચીજની લાલસા નથી. એટલે કે જે ઉદ્દેશથી એમણે તપસ્યા શરૂ કરી હતી એ બધું સમૂળ પોતે ભૂલી જાય છે અને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા એને એવું જ્ઞાન પ્રાપ્ત થાય છે કે ભગવાન જ સર્વસ્વ છે અને એ મળી જાય એનાથી વધારે આપણને શું પ્રાપ્તિ જોવે. તેમ છતાં પણ ભગવાન શ્રી કૃષ્ણ તો દયાળુ છે, એમને આખો ધ્રુવ લોક આપી દે છે. એટલે કે આપણે કહીએ ને કે રાજ્ય નહીં પણ રાજ્ય કરતા અનેક ગણું વધારે, એટલે કે આખું ઉચ્ચતર લોકોમાં એક ધ્રુવ લોક તરીકે જે છે, જે આપણે ધ્રુવના નામથી આપણે ફેમસ છે અને એના લોક તરીકે જાણીતો છે. એટલે કે આવી રીતે એક લોક એમને પ્રદાન કરે છે. પછી 11માં જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ આ કૃપા કેવી રીતે કરે છે. તો એના વિશે આપણને કહે છે, ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા માટે તેમના હૃદયોમાં નિવાસ કરનારો હું જ્ઞાનરૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું. એટલે કે જ્યારે આવી રીતે આપણી ભગવાનની ભક્તિમાં આપણે સંલગ્ન થઈ જઈએ છીએ ત્યારે પરમાત્માનો વાસ આપણા હૃદયમાં આત્મા તરીકે રહેલો છે, એમના તરીકે જ આપણા હૃદયમાં રહેલો છે. તો એ જ આપણને એવું જ્ઞાન આપે છે અને એ જ એવા જ્ઞાન વડે આપણા હૃદયની અંદર એવો જ્ઞાનનો દીપક પ્રગટાવે છે કે આપણી અંદર જે કાંઈ પણ થોડું ઘણું બી જો હજી અજ્ઞાન રહેલું હોય તો એને પણ એ ભગવાન શ્રી કૃષ્ણ નાશ કરાવે છે અને જ્ઞાનરૂપી એ બધું અજ્ઞાન જે છે આપણા હૃદયમાંથી, આપણા મનમાંથી અને આપણી બુદ્ધિમાંથી સંપૂર્ણ રીતે નાશ પામે છે. જે પ્રમાણે ધ્રુવ મહારાજનું થયું. ધ્રુવ મહારાજનું બધું અજ્ઞાન ત્યારે દૂર થઈ જાય છે અને પોતે જ્ઞાનમાં આપણે સ્થિત થઈ જાય છે અને કહે છે કે ભાઈ આપ મળી ગયા એટલે પછી એનાથી વધારે મને બીજું શું જોવે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એમના ભક્તો ઉપર કૃપા કરે છે અને જ્ઞાન ને પ્રકાશિત કરે છે અને અજ્ઞાનનું જે અંધકાર હોય છે એ બધું ભગવાન શ્રી કૃષ્ણ દૂર કરે છે. તો આ જ રીતે આપણે જોઈએ છીએ કે અહીંયા આપણે જે ફોટામાં જે છે આ પરીક્ષિત મહારાજ છે. આપણે પરીક્ષિત મહારાજને જ્યારે ખબર પડી ગઈ હતી કે હવે મારી પાસે ફક્ત 7 દિવસ છે અને 7 દિવસ પછી તક્ષક નામનો નાગ આવી મને કાટવાનો છે અને મારું મૃત્યુ થવાનું છે, તો એમની અંદર એવી ઈચ્છા પ્રગટ થાય છે કે આ 7 દિવસ હું મારા સરસ રીતે ભગવાનને પ્રાપ્તિ કરવું અને ભગવાન વિશેનું બધું જ્ઞાન મેળવું. તો ત્યારે આપણે કહીએ છીએ પરીક્ષિત મહારાજ પોતાનું રાજ્ય છોડીને આપણે નદીના કિનારે આવીને ઊભા હોય છે અને વિચારતા હોય છે કે આ જ્ઞાન મને કેવી રીતે પ્રાપ્ત થાય. ત્યારે આપણે એ રીતે ત્યાં આપણે આ સુખદેવ ગોસ્વામી આપણે પ્રગટ થાય છે અને એ પછી સુખદેવ ગોસ્વામી આપણને પરીક્ષિત મહારાજને બધું ભાગવતમનું જ્ઞાન આપે છે અને ભગવાનની લીલાઓને બધું સંભળાવે છે અને ભગવાન વિશેનું સંપૂર્ણ જ્ઞાન આપે છે. અને એ જ્ઞાન સાંભળતા સાંભળતા જ આ પરીક્ષિત મહારાજ જે છે એટલા જ્ઞાની થઈ જાય છે, એટલે કે એની અંદર બધું જે અજ્ઞાન રૂપી જે અંધકાર હતું બધું દૂર થઈ જાય છે. ભગવાનની કૃપા થાય છે અને ડેફિનેટલી ભગવાનની કૃપા દ્વારા જ એમને ત્યાં સુખદેવ ગોસ્વામી આવીને આ બધું જ્ઞાન આપે છે. આપણે
અને એ રીતે અજ્ઞાનજન્ય એનું બધાથી દૂર થાય અને જ્ઞાનનો દીપકનો પ્રકાશ એમના હૃદયમાં પ્રગટે છે. અને કથા સાંભળતા સાંભળતા, ભાગવતમ સાંભળતા સાંભળતા 7 દિવસ આવે એની પહેલા જ પોતે પોતાનો દેહ છોડી દે છે. અને ત્યાર પછી 7મે દિવસે તક્ષક નામ આવે છે. એ તો ખાલી આપણે કહીએ ને ફોર્માલિટી જેવું રહે છે, એને ડંકે છે અને એવી રીતે એમનો દેહ ત્યાગ થાય છે. પણ એની પહેલા જ પોતાની જે આત્મા હતી આપણે કહી શકીએ કે એ ભગવાનને પ્રાપ્ત કરી લે છે. તો એવી જ રીતે અહીંયા બીજો આપણે આ દેવમૂર્તિ માતાનો ફોટો છે. એમના પુત્ર પાસેથી, એમના પુત્ર કપિલ મુનિ હતા. કપિલ મુનિ બહુ જ્ઞાની હતા, એ પણ આપણે ભગવાનના જે એક અવતાર હતા. અને એમની પાસેથી પોતે જ્ઞાન મેળવે છે અને ખાલી સાંભળીને પોતે જ્ઞાન થાય છે. અને એ રીતે જ્ઞાન કરીને પોતે મેળવીને ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ કરે છે અથવા મુક્તિના માર્ગ તરફ આગળ વધે છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 11મા શ્લોકમાં સમજાવે છે કે જેના સંદર્ભમાં આપણી પાસે આવા અલગ અલગ દાખલાઓ છે કે કેવી રીતે ભક્તો ઉપર એમની કૃપા થાય છે, જે ભગવાનની શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત થયેલા હોય છે, સંલગ્ન થયેલા હોય છે અને એમાં સ્થિત થયેલા હોય છે એના ઉપર. હવે પછી અર્જુન આ બધું સાંભળીને હવે અર્જુન કહે છે. અર્જુન હવે 12મા અને 13મા શ્લોકમાં કહે છે, અર્જુને કહ્યું, આ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, પરમધામ, પરમ પવિત્ર, પરમ સત્ય છું. એટલે કે અત્યાર સુધી જે ભગવાન શ્રી કૃષ્ણે બધું જ્ઞાન આપ્યું ને એને સંપૂર્ણ રીતે પોતે સ્વીકારે છે બધું. એઝ ઇટ ઇઝ જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પ્રમાણે કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છું, પરમધામ છું, જે બધું ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલા અધ્યાયમાં કીધું, પરમ પવિત્ર અને પરમ સત્ય છું. આપ સનાતન એટલે કે પરમાનન્ટ છું, ક્યારે નાશ થવા વાળા નથી, દિવ્ય છું, આદિ પુરુષ એટલે કે અનાદિકાળથી આવો છું, અજન્મ અને મહાનતમ છું. એટલે કે આવી રીતે ભગવાનનું જે જે ઐશ્વર્ય જે છે, ભગવાનના જે ગુણ છે, ભગવાનના જે લક્ષણ જે છે એ બધું પોતે અહીંયા વર્ણવે છે. નારદ, અસિત, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે અને હવે આપ સ્વયં મને તે જ કહી રહ્યા છો. એટલે કે આ અર્જુન સુકામે અને કેવી રીતે કહે છે કે એ ટાઈમમાં જયારે આપણે ગુરુકુળમાં લોકો બધા ભણવા ગયા હતા, આપણે જાણીએ છીએ કૌરવ અને પાંડવ લોકો ગુરુ દ્રોણાચાર્યના આશ્રમમાં જ્ઞાન લેવા માટે જાય છે. અને ત્યારે એ ટાઈમમાં જે પદ્ધતિ હતી, 4 કે 5 વર્ષનું બાળક થાય ત્યારે આપણે ગુરુકુળમાં વયું જતું અને આપણે કહીએ ને કે 25 વર્ષ સુધી સંપૂર્ણ રીતે બ્રહ્મચર્યનું પાલન કરતા, ગુરુની સેવા કરતા, ગુરુની આપણે પૂજા કરતા અને એમની પાસેથી બધું જ્ઞાન મેળવતા. અને એ રીતે જયારે જ્ઞાન મેળવતા ત્યારે ગુરુકુળમાં આપણા શાસ્ત્રોની બધાનું કેવળ જ્ઞાન નહોતું આપવામાં આવતું, પણ એની સાથે આપણે ધનુર્વિદ્યા જે છે અને જેટલું એમ લોકોને જીવન જીવવા માટે જે આપણે બોધપાઠ જોવે, બધી ટાઈપનું વિદ્યાનું જ્ઞાન આપણે કહીએ કે આપણે ઓલ પર્પઝ એટલે કે સંપૂર્ણ રીતે બધું જ્ઞાન એ લોકોને ત્યાં પ્રાપ્ત થતું. એટલે કે એકદમ આપણે કહીએ ને આઈડિયલ મેન અથવા તો આઈડિયલ આપણે જે કહીએ, જે સમાજમાં આપણે જીવવા માટે જે જ્ઞાન જોતું હોય એ બધું જ્ઞાન આપણને મળતું. તો એ રીતે જે આપણા શાસ્ત્રોને બધાનું જે જ્ઞાન આપવામાં આવતું, એમાં નારદ મુનિ, અસિત, દેવ ઋષિ, દેવલ, વ્યાસ, આ બધા મોટા મોટા ઋષિ મુનિઓ અને સપ્ત ઋષિઓ બધા જે થયેલા હતા. તો એમાંથી આ બધાના સંદર્ભમાં અહીંયા અર્જુન કહે છે કે હા, આ બધું જે આપે જ્ઞાન આપ્યું, આ બધું અમે જયારે નાનપણમાં જયારે અમને ગુરુકુળમાં હતા ત્યારે આ બધું અમને અમારા ગુરુ દ્રોણાચાર્ય આ બધાના સંદર્ભમાં આ બધું જ્ઞાન અમને સમજાવેલું હતું. અને એ લોકો પણ જે અત્યારે આપ કહો છો એ પણ લોકો બધા ઈ જ કીધેલું હતું. એટલે કે અહીંયા આ રીતે અર્જુન ટાંકવે છે કે ભાઈ આ બધા મોટા મોટા ઋષિઓ, સર્વ ઋષિઓ બધા જે આપણે કહીએ કે મહર્ષિઓ થઈ ગયા, આ બધા જ આપે જે અત્યાર સુધીનું જે બધું જ્ઞાન આપ્યું એ બધાનું સમર્થન કરે છે. અને હવે આપ પોતે પણ એ જ જ્ઞાન બધું મને અત્યારે પ્રદાન કરી રહ્યા છો, જે અત્યાર સુધી આ બધું જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણે બતાવ્યું એ પ્રમાણે. પછી હવે આગળ હજી અર્જુન કહે છે 14મા શ્લોકમાં, હે કૃષ્ણ, આપે મને જે બધું કહ્યું છે તે હું સર્વથા સાચું માની સ્વીકારું છું. એટલે કે આપણે શું છે, અર્જુન બનીને છે ને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન લેવું જોઈએ. જો આપણે અર્જુન બનીને આ રીતે ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈએ તો ડેફિનેટલી જે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ પ્રદાન કરે છે એને આપણે સમજી શકીએ. આપણે આમાં છે ને કોઈ જાતનો ડાઉટ, કિંતુ પરંતુ આ રીતે આપણે ન જોવું જોઈએ કે ભાઈ મને આ ચીજ સમજાણી એટલે એને હું સ્વીકારું, આ ચીજ મને ન સમજાણી, આ ચીજ મારા પાલે નથી પડતી એટલે આને હું સ્વીકારીશ નહીં, આ ચીજ તો કઈ એકદમ ઓડ જ લાગે છે, આ તો એકદમ સ્વીકાર્યા લાયક જ નથી. આ બધી ચીજોને આપણે એમ રીતે ન આપણે સ્વીકારી શકીએ. ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણે જે બધું ભગવદ્ ગીતામાં જ્ઞાન આપ્યું છે, ભલે 5000 વર્ષ પહેલા આપ્યું છે, પણ આજની તારીખમાં પણ એટલું જ એપ્લિકેબલ છે, એટલું જ યથાર્થ રૂપે બધાને સંબંધિત છે.
કોઈ એનાથી પોતાને અળગું ન કરી શકે કે ભાઈ આ જ્ઞાન આપણને એપ્લિકેબલ છે, આ જ્ઞાન એપ્લિકેબલ નથી. તો આ રીતે જે પ્રમાણે અર્જુન કે છે સર્વથા સાચું માનીને, બધી ચીજોને હું સાચું માનીને સ્વીકારું છું. એટલે આપણે પણ એવી ભાવનાથી જો જ્યારે ભગવદ્ ગીતાનું જ્ઞાન પ્રાપ્ત કરીએ જેવી અર્જુનની ભાવના હતી, કારણ કે આપણે પોતાની જાતને છે ને અર્જુનના રૂપમાં મૂકવાનો છે, અને અર્જુનના રૂપમાં જ્યારે મૂકશું ત્યારે એવો આપણને ભાવ આવવો જોઈએ, એવો આપણને પ્રેમ, લાગણી અને ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે ભક્તિ આવી જોઈએ, એવો આપણે કહી શકીએ કે સાંખ્ય ભાવ આવવો જોઈએ. ત્યારે જઈને આ જ્ઞાનને આપણે સરસ રીતે સમજી શકીએ છીએ, જાણી શકીએ છીએ અને આપણી અંદર ઉતારી શકીએ છીએ. નહીં તો ઘણા લોકો જોશે કે ભાઈ આપણે ભગવદ્ ગીતા સાંભળી, વાંચી, પણ શું ક્યારે પૂછીએ શું મળ્યું, શું જ્ઞાન મળ્યું, તો કે ભાઈ આમ થયું, આમ સમજાણું, ન સમજાણું, હજી પૂરી સમજ્યો નથી. એટલે કે ડેફિનેટલી આપણે જો ભગવદ્ ગીતાને સંપૂર્ણ રીતે સરસ રીતે સમજવી હોય તો આવા અર્જુનનો ભાવ રૂપે આપણે અંદર પ્રગટાવવા જોઈએ. આપણે હે પ્રભુ, ના તો દેવો કે ના દાનવો આપના સ્વરૂપને જાણવા સમર્થ છે. એટલે કે જેમ સ્ટાર્ટિંગમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દેવો, સપ્ત ઋષિઓ અને મહર્ષિઓ પણ મારા વિશે જાણતા નથી, કારણ કે બધાનો સ્ત્રોત હું છું. એ જ અહીંયા પણ અર્જુન એ જ પ્રમાણે એડમિટ કરે છે. પછી 15મા શ્લોકમાં કહે છે, હે પુરુષોત્તમ, હે સર્વના ઉદ્ભવ સ્થાન, હે સમસ્ત જીવોના સ્વામી, હે દેવોના દેવ, હે વિશ્વના સ્વામી, એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી પોતાને જાણો છો. એટલે કે જે ભગવાન શ્રી કૃષ્ણે કીધું એ બધા વિશેષણો અહીંયા પોતે વાપરીને ભગવાનને આપણે સંબોધે છે, અને એકો એક ચીજ જે પ્રમાણે ભગવાને કીધી એ બધી પોતે એડમિટ કરે છે, અને એ કહે છે કે હવે આપ જ પોતાની અંતરંગ શક્તિથી આપણે જાણી શકો છો, કારણ કે આપની શક્તિ અપાર છે. આપણે આ રીતે અર્જુન કહે છે. હવે પછી અર્જુન ભગવાન શ્રી કૃષ્ણ હજી આગળ વિનંતી કરે છે. 17મા અને 18મા શ્લોકમાં કહે છે, હે કૃષ્ણ, હે પરમ યોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું અને કેવી રીતે આપને જાણી શકું. એટલે કે જેમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને 9મા અધ્યાયમાં 34મા શ્લોકમાં કે સતત મારું ચિંતન કર અને મારું પારાયણ કર. એટલે કે અહીંયા એ રીતે જાણવા માટે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને વિનંતી કરે છે કે હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું. હે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, આપનું સ્મરણ કયા કયા રૂપોમાં કરવામાં આવે, એટલે કે કઈ કઈ જગ્યાએ આપની અનુભૂતિ કરું, કઈ કઈ જગ્યાએ આપણે જોઉં, કઈ કઈ જગ્યાએ આપનું સાંભળી શકું, એટલે કે આપના રૂપો અથવા આપના ગુણ અથવા આપને જે લીલા છે એ બધું હું કેવી રીતે સ્મરણ કરી શકું અથવા યાદ કરી શકું, એ મને બતાવો. એટલે 18મા શ્લોકમાં કહે છે, હે જનાર્દન, આપ કૃપા કરી ફરીથી આપના યોગ સામર્થ્ય અને તથા ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો. અને હજી આગળ કહે છે, હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત થતો નથી, કેમ કે જેમ હું આપના વિશે વધુ સાંભળું છું તેમ આપના શબ્દરૂપી અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. એટલે કે હવે આપણે કહીએ ને કે અર્જુનને પણ એક ટાઈપને આપણને ઓર ને ઓર એની ભગવાન શ્રી કૃષ્ણ વિશે સાંભળવાની ઉત્સુકતા લાગે છે, ઓર ને ઓર એની ક્યુરિયોસિટી વધે છે, કારણ કે જેમ જેમ ભગવાન શ્રી કૃષ્ણને સંભળાવતા જાય છે એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણના અમૃત રૂપી જે શબ્દો જે છે એનાથી એને સંતોષ પામતો નથી. આપણને જેમ આપણે કોઈ જમણવારી કે એમાં ગયા હોઈએ, આપણને કોઈ ચીજ ભાવતી હોય તો આપણને કેટલી સરસ લાગે. આપણે એકવાર એક પ્લેટમાં લઈએ, વાટકામાં લઈએ કે લઈએ, અને ફરીથી પાછું જ્યારે કોઈ પીરસવા આવે ત્યારે આપણે શું ટ્રાય કરીએ કે જલ્દી જલ્દી ખલાસ કરીએ, જેટલી કરીને ખાલી વાટકો એટલે કે ફરીથી એમાં નાખીએ. તો એવી જ રીતે પણ અર્જુન કહે છે, આપ મને દેતા જાઓ, હું એને ગ્રહણ કરતો જઈશ, કારણ કે હું એનાથી તૃપ્ત થતો નથી. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ જેમ આ રીતે ભગવાનને કહે છે, વિનંતી કરે છે, એટલે 19મા શ્લોકથી લઈને 38મા શ્લોક સુધી ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું સરસ મજાનું બધું ઐશ્વર્ય બતાવે છે. એટલે કે 19મા શ્લોકમાં કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હવે હું તને મારા ફક્ત મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ, કારણ કે હે અર્જુન, મારું ઐશ્વર્ય અપાર છે. ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણનું જે ઐશ્વર્ય જે છે ઇન્ફાઇનાઇટ છે, લિમિટલેસ છે, એટલે કે પર્યાપ્ત નથી. આપણે કહીને કે અપર્યાપ્ત માત્રામાં છે, કોઈ દી ખતમ ન થાય એટલો એમનો ભગવાન શ્રી કૃષ્ણનો ઐશ્વર્ય છે. એટલા માટે કહે છે કે હવે જેમાંથી મુખ્ય અથવા તો જે ઇમ્પોર્ટન્ટ છે એ વિશે હું તને કહીશ અને એ રીતે તું સાંભળ. તો અહીંયાથી આપણે જોઈએ કે ભાઈ 21મા શ્લોકથી લઈને 38મા શ્લોક સુધી ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું ઐશ્વર્ય બધી ચીજોમાં વર્ણવે છે કે કઈ ચીજમાં હું કેવી રીતે હાજર છું. જેમ કે પ્રકાશમાં કોણ, તો કે હું સૂર્ય છું.
તારાઓમાં કોણ? તો કે હું ચંદ્ર છું. દેવતાઓમાં કોણ? તો કે ઇન્દ્ર છું. એટલે કે કઈ જગ્યાએ કેવી રીતે હું મોજૂદ છું એ પોતે બતાવે છે. હવે આનો મતલબ એમ નથી કે દેવતાઓમાં ફક્ત ઇન્દ્રમાં જ ભગવાન શ્રી કૃષ્ણની હાજરી છે, એમ નહીં. કે આપણે સમજવાનું છે કે જેટલા બી દેવી દેવતાઓ જે છે બધામાં જ ભગવાન શ્રી કૃષ્ણનો વાસ છે. આપણે આમાં ભગવાન શ્રી કૃષ્ણ જે પ્રતીક રૂપે કહે છે, જેમ કે આપણે પ્રકાશમાં સૂર્ય રૂપે, એટલે કે સૌથી વધારે તેજસ્વીમાં તેજસ્વી ચીજ શું હોય પ્રકાશમાં? તો કે સૂર્ય હોય. એટલે કે એને પ્રતીક રૂપે કહે છે. એટલે કે જે સુપ્રીમ ચીજ જે છે એને ભગવાન શ્રી કૃષ્ણ પ્રતીક રૂપે સંબોધીને એનું વર્ણન કહે છે કે એમાં હું છું. પણ એનો મતલબ એમ નથી કે ખાલી પ્રકાશમાં સૂર્યમાં જ ભગવાન શ્રી કૃષ્ણ છે, પણ જેટલી બી પ્રકાશિત ચીજ હોય, જેટલા બી અજવાળું આપતું હોય, તાપ આપતો હોય અથવા પ્રકાશ આપતો હોય, બધામાં ભગવાન શ્રી કૃષ્ણની હાજરી છે. જેટલા બી દેવી દેવતાઓ છે બધામાં ભગવાન શ્રી કૃષ્ણની હાજરી છે. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધી ચીજોમાં કેવી રીતે હું છું એ બધું પોતે વર્ણવે છે. આ રીતે આપણે 3 સ્લાઇડ જોશું આવી રીતે કે બધામાં ભગવાન શ્રી કૃષ્ણની હાજરી છે. પુરુષોમાં એટલે કે રાજા, એટલે કે ટોપ મોસ્ટ આપણે જે રાજા હોય એ એકદમ સુપ્રીમ પર્સનાલિટી તરીકે એ ટાઈમમાં હતા. તો એ રીતે અહીંયા વર્ણવે છે કે બધા પુરુષોમાં રાજા તરીકે હું છું. ગાયોમાં સુરભી ગાય હું છું. સાપમાં અનંત સાપ તરીકે હું છું. અથવા પ્રાણીઓમાં સિંહ તરીકે હું છું. માછલીઓમાં શાર્ક, વહેતી નદીઓમાં ગંગા. આવી રીતે બધી જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણની હાજરી છે, એમની અનુભૂતિ છે, એ આપણે સમજવાની છે. એવી જ રીતે અહીંયા બી આપણને સમજાવે છે મહિલાઓમાં, એટલે કે આ બધી જેટલી આપણે કહીએ કે ફેમિનાઇન ક્વોલિટીઝ આપણે છે, ખ્યાતિ, નસીબ, ભાષા, બુદ્ધિ, વફાદારી, ધીરજ, બધી સ્ત્રીલિંગ છે આપણે બધામાં, કોઈમાં પુરુષ પુલ્લિંગ નથી. એટલે કે આ રીતે જેટલી બી આપણે મહિલાઓમાં જે બધી ક્વોલિટી હોય છે એ બધામાં હું છું. એટલે કે એમ સમજવાનું આપણે કે આ જેટલી બધી ક્વોલિટીઝ માણસમાં હોય છે એવું નથી કે આ બધું આપણે મહિલાઓમાં જ હોય છે. એટલા માટે અહીંયા મહિલાઓ કીધું છે કે આપણે સ્ત્રીલિંગ તરીકે છે આપણે એટલા માટે. પછી જેમ કે ઋતુમાં વસંત હું છું. પછી જેટલા બી આપણે ભવ્ય, એટલે કે આપણને જેમાં ભવ્યતા દેખાતી હોય એમાં બધામાં જે વૈભવતા છે એ હું છું. જેટલી જે સ્ટ્રોંગ અને પાવરફુલ ચીજો એમાં જે શક્તિ જે છે એની અંદર એ શક્તિ રૂપે પણ હું છું. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ 38મા શ્લોક સુધી કઈ કઈ ચીજમાં પોતે વાસ છે, કઈ કઈ ચીજમાં પોતે રહેલા છે, કઈ કઈ ચીજમાં આપણે અનુભૂતિ જાણી શકીએ છીએ અને જોઈ શકીએ છીએ, એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધું વર્ણવે છે. હવે આ બધું વર્ણવ્યા પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 39મા શ્લોકમાં કહે છે, વળી હે અર્જુન, હું સર્વ અસ્તિત્વનો જનક બીજ છું. એટલે કે જે કાંઈ પણ એક્ઝિસ્ટન્સમાં છે, અસ્તિત્વ એટલે કે જે કાંઈ પણ એક્ઝિસ્ટન્સમાં છે એ બધાનું જનક બીજ અથવા તો બધાનો સ્ત્રોત હું પોતે છું. સ્થાવર તથા જંગમ એવો કોઈ જીવ નથી. એટલે કે સ્થાવર એટલે જંગમ એટલે મૂવિંગ, નોન મૂવિંગ, ચર અચર, લિવિંગ, નોન લિવિંગ, એવી રીતે આપણે લઈ શકીએ, જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. એટલે કે એવો કોઈ જીવ નથી કે જે ભગવાન શ્રી કૃષ્ણના વિના અસ્તિત્વ ધરાવી શકે અથવા એનું મોજૂદગી રહી શકે અથવા એનું એક્ઝિસ્ટન્સ રહી શકે. આમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 39મા શ્લોકમાં કહે છે. પછી 40મા શ્લોકમાં કહે છે કે હે વીર પરંત, મારી દૈવી વિભૂતિઓનો અંત નથી. એટલે કે આ રીતે જે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું જે ઐશ્વર્ય બતાવે છે, અને પહેલા જ કીધું કે ભાઈ હું મુખ્ય ચીજ બતાવીશ, એટલા માટે એ બધું કીધા પછી કહે છે એનો કોઈ અંત નથી. આપણે એ અપાર છે, આપણે અનંત છે. આપણે મેં તને જે બધું કહ્યું તે તો મારી અનંત વિભૂતિઓનો એક સંકેત માત્ર છે. એટલે કે આપણે કહીએ ને કે ટીપ ઓફ ધ આઈસબર્ગ, એક આંગળીના ટેરવા જેવું છે. આપણે મેં જ તને આ બધી જગ્યાએ વર્ણવ્યું કે આ જગ્યાએ હું આવી રીતે મોજૂદ છું, આ જગ્યાએ હું આવી રીતે રહેલો છું, આ જગ્યાએ તું મને આવી રીતે જોઈ શકસ. એ બધું જે મેં તને ચીજ વર્ણવ્યું એ બધું એક ખાલી મારો સંકેત માત્ર, એટલે કે થોડું ઘણું છે ખાલી મેં જે તને બતાવ્યું, અને એ પણ મુખ્ય જે હતું એ બધું મેં તને બતાવ્યું છે. એવું નથી કે એટલામાં જ હું છું. આ રીતે બધું કહીને હવે ભગવાન શ્રી કૃષ્ણ 41મા શ્લોકમાં કહે છે, તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, એટલે કે જે કાંઈ પણ ઐશ્વર્ય આપણને દેખાય છે એ સૌંદર્ય, જે કાંઈ પણ આપણને સારી ચીજો દેખાય છે એ એટ્રેક્ટિવ ચીજ આપણને દેખાય છે એ તેજસ્વી સર્જનો, એટલે કે જે કાંઈ પણ પાવરફુલ સર્જનો આપણને દેખાય છે, અથવા તો જે કાંઈ પણ આપણને કહી શકીએ જે બહુ આપણને પ્રેરિત કરતું હોય એવું સર્જન દેખાતું હોય, એ બધું કેવી રીતે? તો કે મારા તેજના એક સ્ફુલિંગ માત્રમાંથી ઉદ્ભવે છે. એટલે કે એક ભગવાન શ્રી કૃષ્ણ, સ્ફુલિંગ એટલે સ્પાર્ક માત્ર, એટલે કે એક ભગવાન શ્રી કૃષ્ણ ખાલી સ્પાર્ક કરે અને એમાંથી આ બધો ભગવાન શ્રી કૃષ્ણનું ઐશ્વર્ય,
ચર અચર સ્થાવર જંગમ જે કાંઈ પણ બધું ચીજ છે અને જે કાંઈ પણ સર્જન થયેલી જે ચીજ છે એ બધું ભગવાન શ્રી કૃષ્ણના એક નાનકડા સ્પાર્ક રૂપે છે. આપણે આના સંદર્ભમાં આપણે એક એક્ઝામ્પલ લઈએ, જેમ આપણે માની લ્યો ગેસ પ્રગટાવવો હોય આપણે, એટલે કે આપણે શું માચીસ આપણે પ્રગટાવીએ, માચીસ પ્રગટાવીએ ને એ કાંડી આપણે દિવાસળીની કાંડી આપણે ગેસ પાસે મૂકીએ તો કેવો આખો ગેસ પ્રગટે અને આપણને આંચ લાગે અને એ આંચમાં આપણે બધું એ રીતે આપણે જે જોતું હોય એ પ્રમાણે આપણે તૈયાર કરી શકીએ બધી વાનગીઓ. આજકાલ જો કે દિવાસળી નથી રહી, હવે લાઇટર આવી ગયા, તો લાઇટરમાં બી તમે જોજો આપણે દબાવીએ ત્યારે એક નાનકડો સ્પાર્ક થાય અને એ એટલા નાના સ્પાર્કથી આખી કેવી રીતે ગેસની આંકડે આગ અથવા આંચ જે છે એ પ્રગટ થઈ જાય. તો એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એક સ્પાર્ક એટલે કે એક સ્ફુલિંગ માત્રામાંથી આ જે કંઈ પણ તને બધું દેખાય જે છે, આ બધા જે આપણે સર્વગ્રહ મંડળો ને બધું જે છે અને બધું જ ઐશ્વર્ય છે એ નાનકડા સ્પાર્કથી ખાલી ઉદ્ભવેલો છે અથવા એવી રીતે આપણે થયેલો છે. આમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે 41મા શ્લોકમાં. તો આ રીતે આપણો અહીંયા 10મો અધ્યાય કમ્પ્લીટ થાય છે અને છેલ્લા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ 42મા શ્લોકમાં કહે છે, પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? એટલે કે આ બધું જે મેં તને જ્ઞાન આપ્યું આ બધાની શું જરૂર છે? જેમ આપણે સ્ટાર્ટિંગમાં જોયું ને, બે ફ્રેન્ડ મળ્યા હોય અને ઘણી જૂની વાતો કરતા હોય, ઘણા વખત પછી મળ્યા હોય અને એકદમ ઓપન અપ થઈને બધા સાથે બધું ડિસ્કશન કરતા હોય, શેરિંગ કરતા હોય અને આવી રીતે માની લો કલાકોના કલાકો બેસે, સમય વયો જાય પછી ત્યારે શું કે છોડ ને આ બધી વાતને, હવે શું કરવું, આપણે બોલ બીજું શું છે અત્યારે. એટલે કે એવી રીતે કરીએ ને, આ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધું પોતાનું ઐશ્વર્ય જણાવી અને પછી કહે છે આ બધી વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? હું તો માત્ર એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું. એટલે આખું જે આ બ્રહ્માંડ જે છે, બધા જે 14 લોક છે, ખાલી એક ભગવાનના એક નાનકડા અંશ માત્રથી પોતે જે બધી જગ્યાએ છવાયેલા રહીને એને ધારણ કરી રહ્યા છે, એના પોષણ કરતા છે, એના ધારણ કરતા છે, એના પાલન કરતા છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાની જે ઐશ્વર્ય હતું અથવા તો વિભૂતિ યોગ જે આપણે આ 10મો અધ્યાય લીધો એમાં પોતાનું ઐશ્વર્ય ભગવાન શ્રી કૃષ્ણ બધી ચીજો આપણને બતાવે છે અને એ પણ કહે છે કે મારા એક અંશ માત્રથી બધું ઉદ્ભવેલું છે અને એને હું ધારણ કરી રહ્યો છું. તો આ રીતે આપણો અહીંયા 10મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ વચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. જી મહેશ પ્રભુજી, પૂછી શકો છો. પ્રભુજી, 6થા શ્લોકમાં એમ જણાવ્યું છે કે માનવ જાતના પૂર્વજો કોણ કોણ હતા? બ્રહ્મા પહેલા ઉત્પન્ન થયા, પછી બધા મનુઓ થયા, બરોબર? તો મનુષ્યની ઉત્પત્તિ સિવાય જે જીવો ઉત્પન્ન થયા એ કેવી રીતે થયા? એ પણ ભગવાનમાંથી થયેલા છે. કે ભગવાન શ્રી કૃષ્ણ જે પ્રમાણે કહે છે ને કે ભાઈ અલગ અલગ ગ્રહ મંડળોમાં અલગ અલગ જીવો, એટલે કે અહીંયા આપણે જાણી શકીએ છીએ કે પેલા બ્રહ્મા, પછી એમના 4 પુત્રો, પછી સપ્ત ઋષિઓ અને પછી જે મનુઓ. હવે જે મનુઓ જે બધા થયા અને એમાંથી પછી એક મનુ આપણે કહી શકીએ કે જેમ કે અત્યારે ભૌતિક દુનિયામાં આપણે ખાલી બ્રહ્માજીને એવી રીતે જાણીએ છીએ, તો આ જે આવી રીતે જે બધા મનુઓ જે છે એ પણ બધા જ અલગ અલગ લોકોમાં બધા આપણે છે અને એ લોકોમાં પણ અલગ અલગ ટાઈપના બધા જીવો બી છે. જેમ આપણે 84 લાખ ટાઈપના જીવો કહીએ છીએ, તેમાંથી આપણે બધાને જાણતા નથી આપણે, અને બધા આપણે આ જ પૃથ્વી અથવા મૃત્યુલોકમાં છે કે નહીં એ પણ આપણે જાણતા નથી, પણ બાકી બધા ગ્રહોમાં પણ અલગ અલગ ટાઈપના બધા જીવો રહીએ છીએ આપણે. તો એ બધાની ઉત્પત્તિ પણ છે એ બધામાં મનુઓમાંથી થયેલી છે, એમ ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મતલબ છે આપણે. એટલે એનો અર્થ એમ થયો કે મનુમાંથી માત્ર મનુષ્ય જાતિ જ ઉત્પન્ન થઈ છે એવું નથી? જી ના, એકદમ બરોબર, એક્ઝેક્ટલી. અને આનું જે વર્ણન આપણને જોતું હોય ને તો આપણને ભાગવતમાંથી છે ને આ બધું આપણને મળી જાય છે કે કેવી રીતે બધા અલગ અલગ જીવો બી ઉત્પન્ન થયેલા છે આપણે. પછી પ્રભુ 12મા અને 13મા શ્લોકમાં અર્જુને પોતે જે કહ્યું કે તમે પૂર્ણ પુરુષોત્તમ છો, પરમેશ્વર છો, પરમ પવિત્ર, પરમ સત્ય છો, એમાં એક શબ્દ આવ્યો કે પરમ ધામ, પણ તમે જ છો. એ પરમધામ એટલે શું, સ્વર્ગ? ના, પરમધામ એટલે સ્વર્ગ નહીં. પરમધામ એટલે કે ભગવાનનું પોતાનું ધામ, બધા લોકોથી ઉપર. અને આપણું બધાનું પણ પરમધામ જે છે આપણું જે કે ને સાચું જો ધામ અથવા જે સાચું જે આશ્રય અથવા સાચું જો ઘર હોય ને તો ઈ ધામ જ છે આપણું.
આપણે એમનાથી જ વિખૂટા પડેલા છીએ આપણે. વૈકુંઠ ધામ કહેવાય, વૈકુંઠ ધામ. એટલે પરમધામ એટલે સ્વર્ગ નહીં. ના, પરમધામ એટલે સ્વર્ગ નહીં, એનાથી પણ ઉપર, એટલે કે કૃષ્ણલોક અથવા વૈકુંઠ લોક આપણે કહી શકીએ એને. ઈ પરમધામ ધન્યવાદ છે પ્રભુ. અને હવે ઈ એક બીજો સનાતન છે પ્રશ્ન અને એવો આપણા થાય છે શાશ્વત. હાજી. કે પતંગિયા જ્યારે પતંગિયાનો જીવ છે હમ એ ત્રિગુણ માયામાં ફસાયેલો હોવાના કારણે પુષ્પથી આકર્ષિત થાય છે અને પુષ્પમાં બેસે છે. પુષ્પ સાંજ પડે ત્યારે બંધ થઈ જાય છે, ત્યારે એનું મૃત્યુ થાય છે. હમ કેમ કે એને આકર્ષણ અથવા મોહ છે પુષ્પ પ્રત્યેનું, બરોબર? બરોબર. તો એને એ પોતે કેવી રીતે બચી શકે? એની બુદ્ધિ શક્તિ તો લિમિટેડ હોય. તો એને આ બધી વસ્તુમાંથી બહાર નીકળવું હોય તો પતંગિયા જેવો જીવ હોય નાના નાના, એ કેવી રીતે બચી શકે? એ ભગવાનની ભક્તિ કેવી રીતે કરી શકે? ભગવાનની ભક્તિ ડેફિનેટલી મનુષ્ય સિવાય કોઈ ન કરી શકે. આપણને મનુષ્ય જીવન મળ્યો છે, એક જ જીવ એવો છે કે જેમાં આપણે ભગવાનની ભક્તિ પ્રાપ્ત કરી શકીએ છીએ. તો એનો અર્થ એવો થયો કે પતંગિયા જેવા જીવનો કર્મ ઓટોમેટિકલી જે રીતે થાય તે રીતે થાય, એની ઉપર એનો અંકુશ કે કોઈ કંટ્રોલ હોતો નથી, એવો અર્થ થયો? ડેફિનેટલી એ જ થયું. અને ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે એ પોતાને અધપતિત કરતો નથી. એટલે કે જો મનુષ્ય જીવન મળ્યો હોય અને એને પણ આપણે સારી રીતે ઉપયોગ ન કરીએ અને આપણે ભગવાનની ભક્તિ કે એમાં આપણે પ્રવૃત્ત ન થઈએ, અથવા તો જે અસુરી લોકોને બધા જે હોય એમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પોતે અધપતિત થાય છે. એટલે કે પછી નીચલા યોનિમાં જન્મ લે છે. નીચલી યોનિ એટલે કે હોઈ શકે મનુષ્ય જીવનની છોડીને બીજી બધી યોનિઓ થઈ. પ્રાણી જીવન થયું, પક્ષી જીવન થયું, જળચર પ્રાણી કે કાંઈ પણ, વોટ એવર ઇટ ઇઝ. ધન્યવાદ પ્રભુજી, બહુ સરસ ચોખવટ થઈ. કેમ કે આવા જીવો પોતે ઉપર આવવા માંગતા હોય તો કેવી રીતે આવી શકે? પોતાની બુદ્ધિમત્તા તો લિમિટેડ હોય. ના, એમના જે કર્મની ગતિ પ્રમાણે એને જે ભોગવવાનું હોય એ ભોગવવું જ પડે. અને પછી હોઈ શકે એ આસ્તે આસ્તે ડેફિનેટલી એની ઉચ્ચતર લોક થઈ શકે, કારણ કે ભક્તિનું બીજ ક્યારેય નાશ નથી થતું, પણ એના કર્મના પ્રમાણે પડે જે અલગ અલગ શરીર એને ભોગવવા જ પડે. એટલે તમામ જીવોને ઉપર આવવા માટે કોઈ એક થિયરી નથી, ના, કર્મની થિયરી માત્ર છે. ડેફિનેટલી જ છે. અને ધન્યવાદ. આપણે મનુષ્ય જાતિનું કહીએ ને તો આપણે બહુ ઓછું પોપ્યુલેશન છે. આખા વર્લ્ડનું બી પોપ્યુલેશન કહીએ ને હા તો હા ઓછું છે, હા, એ પણ વાત એના સાચી. કરતા વધારે આપણે આ બધા પ્રાણીઓને એનું આપણે હા હા, આયુષ્ય છે. અને બરોબર. હવે જો બધા જીવોને આપણે લઈએ ને, નાના નાના માઇક્રોબ્સ અને વાયરસ બેક્ટેરિયાથી લઈને મનુષ્ય જીવન ટોપમોસ્ટ લઈએ ને, એનો બધાનો જે સમૂહ કરીએ ને એના કરતા પણ 3 ગણી વસ્તી છે ને આપણે મુક્ત આત્માની છે, જે આપણે બધા દિવ્ય ઉચ્ચતર લોકોમાં ને રહીએ છીએ આપણે. એટલે આ તો એક આપણે નાનકડો પાર્ટ છે ખાલી આપણે બસ. પ્રભુ, કૃષ્ણ ભગવાન એમ કહે છે કે હું સમુદ્રમાં, પર્વતમાં, પાણીમાં બધામાં વસું છું ને રહું છું, બરોબર? તો અમુક ઉનાળામાં ને એવી ઋતુમાં અમુક નદીઓ કાયમ માટે સુકાઈ જાય છે, અથવા તો ટેમ્પરરી સુકાઈ જાય, વરસાદ આવે ત્યારે જ ભરાય છે. એવું કેમ થાય છે? એ મનુષ્યોની ખરાબ પ્રકૃતિ અથવા તો એનું વર્તનના હિસાબે થાય છે, કે પછી કોઈ બીજા કારણથી એવું થાય છે કે જેમાં પ્રભુનો વાસ હોવા છતાં એ અછત વર્તાય છે પાણીની ને એવી? તળાવો સુકાઈ જાય છે, નદીઓ સુકાઈ જાય છે, એવું કેમ થાય જો પ્રભુનો વાસ એમાં હોય તો? ઓકે, પ્રભુજી આપનો પ્રશ્ન બહુ સરસ મજાનો છે. ઓકે, તો આના સંદર્ભમાં બી આપણે જાણીએ કે સૌ પ્રથમ આપણે છે ને કુદરતી પ્રકોપ હોય છે. આજે જેમ કે નદી નાળા સુખાઈ જવા, વરસાદની પણ અતિવૃષ્ટિ થવી, ધરતીકંપ આવવો, અથવા તો કોઈ જગ્યાએ આપણે વોલ્કેનો ફાટવો, એટલે કે ઓલું જે જ્વાળામુખી ફાટવો, આ બધી છે ને કુદરતી પ્રક્રિયા છે આપણે. તો એ જે અથવા તો કોઈ જગ્યાએ બહુ મોટો બરફ પડવો, કોઈ જગ્યાએ અતિશય ઠંડી પડવી, કોઈ જગ્યાએ અતિશય ગરમી પડવી, આ બધું તમે જોજો કુદરતી પ્રકોપ છે. તો આ છે ને આપણું જ પરિણામ છે. આપણે આપણા જ કર્મોનું જ આપણે અહીંયા ભોગવીએ છીએ. આપણે અત્યારે કુદરતની સામે કેટલો મોટો પંગો લીધેલો છે. આપણે કહીએ ને આપણે આખું કુદરતને આપણે પોતાના હાથમાં કરવા માંગીએ છીએ. આપણે આજે જે સાગર ને બધું, જે દરિયા ને બધા હતા, કેટલા નેચરલી રીતે હતા. આજે સાગર ને દરિયાને બી પૂરીને એના અંદર અને એની ઉપર કેટલા મોટા મકાનો ને બધું બનવા થાય છે આપણે. તો આ બધું જે છે ને નેચરલ નથી, કુદરતી નથી. તો આપણે જયારે આવી રીતે કુદરત ઉપર આપણે આક્રમણ કરીએ અને એના ઉપર આપણે એને પ્રભુત્વ મેળવવા ચાહીએ, તો ડેફિનેટલી કુદરતી પણ એની સામે રિએક્ટ તો કરવાની જ છે ને.
એ પણ એનો પ્રકોપ તો દેખાડવાની જ છે ને. આપણા કરતા વધારે શક્તિમાન છે, એમાં ભગવાનનો વાસ રહેલો છે આપણે. તો ડેફિનેટલી આ બધું ચીજ છે ને આપણા રિએક્શન રૂપી આપણને મળે છે. આજે બરાબર. તમે જોજો જે પ્રમાણે કેવી રીતે બધી જગ્યાએ આસ્તે આસ્તે જે જમીનનો બી જે આપણે છે ને દુનિયામાં જે છે એ પણ ઓછો થતો જાય છે આપણે. અને પણ કેટલે પ્રભુજી, આપણે આમાં અત્યારે આમાં તો એક વ્યક્તિ ડિસિઝન નથી લેતી ને, ના સમૂહ એક વ્યક્તિ ડિસિઝન લે નથી છે. લેતું. બરાબર. સાચી વાત છે, સમૂહ જ લે છે. પણ એટલે તો કહું છું આપણા લોકોનું જ છે નહીં. કરવા વાળા છે આપણા લોકોમાંથી જ છે ને કોઈક. મને તો પ્રભુ એવું લાગ્યું કે ગીતાના 18 અધ્યાયમાંથી 10મો અધ્યાય જે છે એમાં પ્રભુ શું છે અથવા કૃષ્ણ ભગવાન શું છે, એનું ઐશ્વર્ય શું છે, એ અતિ ઉત્તમ રીતે વર્ણન કરેલું છે. અને એમાંથી સારી રીતે આપણે કૃષ્ણ ભગવાનને જાણી શકીએ એમ મને લાગ્યું 10મા અધ્યાયમાં. ના સારી વાત છે આપની. સરસ, ધન્યવાદ પ્રભુજી. અને એક મહેશ પ્રભુજી, આપનો જે ગઈકાલનો પ્રશ્ન હતો ને એના ઉપર હા. મને ખબર નહીં, કાલે હું રાતના સૂતો છો ને ત્યારે મને અચાનક જ આમ મનમાં એવા વિચાર ને આવ્યા. તો મને જસ્ટ એક ક્લેરિફિકેશન માટે આપું. આપે કીધું કે ભાઈ મૃત્યુ થઈ જાય એટલે કે ઘણા વખત પછી સુષુપ્ત અવસ્થામાં હોય, ડોક્ટરે એને ડેડ ડિક્લેર કરી દીધું હોય, તેમ છતાં બી ઘણા લાંબા સમય પછી પાછો સજીવ થાય છે અને પછી લાંબુ આયુષ્ય બી જીવે છે. તો આના સંદર્ભમાં છે ને મને એક દાખલો આવ્યો. આપણે જેમ મહાભારતનું યુદ્ધ થયું ત્યાર પછી આપણે અશ્વત્થામા બ્રહ્માસ્ત્ર છોડ્યું, અને બ્રહ્માસ્ત્ર એ આપણે ઉત્તરાના ગર્ભમાં જઈને આપણે હિટ થાય છે. અને એમના ગર્ભમાં જે પરીક્ષિત મહારાજનો જન્મ હતો, ગર્ભ હતો, એને નાશ પમાડે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એના ગર્ભમાં પ્રવેશીને એ ફરીથી પરીક્ષિત મહારાજને પુનઃજીવિત કરે છે આપણે. તો આ સંદર્ભ, હવે તમારો જે એક્ઝામ્પલ ક્વેશ્ચન હતો, સવાલ કે ભાઈ માણસ ક્લિનિકલી ડેડ થઈ ગયો પછી ઘણા વખત પછી જયારે ફરીથી જીવ થયો, તો આને આપણે આની સાથે સંકળાવી ન શકીએ કે જો ભગવાન શ્રી કૃષ્ણ ગર્ભમાં ઉતરીને પણ એને મૃત માણસ એટલે કે પરીક્ષિત મહારાજ મૃત્યુ પામ્યા તો એને પણ જીવાડે છે, તો એ માણસના એ પોતે ગયા હોય, પ્રવેશી હોય અને એ રીતે ફરીથી સજીવ થયો હોય. આઈ મે બી રોંગ. મને આ પ્રશ્ન એટલા માટે થયેલો પ્રભુજી, બહુ અંગત વસ્તુ છે પણ હું સંપૂર્ણપણે જાણું છું માટે કહું છું કે હું પોતે 1.5-2 વર્ષનો 2 વર્ષનો હતો ત્યારે પાણીની કુંડીમાં પડી ગયો હતો અને આખું ઓલિવ ગ્રીન બોડી થઈ ગયું હતું. એટલું ફૂલી ગયું હતું કે કપડા કાતરથી કાઢીને કાપવા પડ્યા હતા, બહાર કાઢવા પડ્યા હતા. એ વખતે 3 ડોક્ટરો આવેલા અને એ ડોક્ટરો 36 કલાક સુધી રહ્યા હતા મારી સાથે. અને છેવટે એવો નિર્ણય લીધો કે આ મૃત્યુ જ થઈ ગયું છે, આનું હવે બચી શકે એમ નથી. અને હું બચી ગયો. એ વખતે મારા ફાધરે મારા પગ દોરડાથી બાંધી હિંચકાના કડામાં ઝુલાવી અને મને હિંચકા નાખ્યા હતા મારા ફાધરે ડોક્ટરોની હાજરીમાં, અને મને ઉલટીઓ કરાવી હતી. અને પછી હું બચી ગયો હતો જ્યારે મારી પલ્સ પણ નહોતી, હૃદયના ધબકારા પણ નહોતા, અને 3 ડોક્ટરોએ ડિક્લેર કરેલું કે આ માણસનું મૃત્યુ થઈ ગયું બાળકમાં. બરાબર. એટલે મને આ પ્રશ્ન ઉત્પન્ન થયેલો કે આવું મારા પોતામાં તો બન્યું છે, પણ ઘણા બધા દ્રષ્ટાંતો જોયા છે આવા કે માણસ મરી ગયા પછી અને ડોક્ટરોએ ડિક્લેર કરે, ડોક્ટર 3 ડોક્ટરો, અને પછી જીવી જાય છે. આ મારો પોતાનો સ્વયં દાખલો છે, એટલે મેં આ પ્રશ્ન પૂછેલો. હવે તમારા સ્વયં પ્રશ્ન સાથે, તમારા દાખલા સાથે સૌ પ્રથમ તો ધન્યવાદ કે આપણે સરસ રીતે શેરિંગ કર્યું કે જેથી કરીને બધાને જાણવા બી મળ્યું. અને હવે એ જે પરીક્ષિત મહારાજનો દાખલો હતો એની સાથે બંધ બેસે કે નહીં, મને કહ્યું. બરાબર છે. અને મેં એમને પ્રશ્ન અંગત કરેલો, જાહેરમાં નહીં, કે મારો પુનર્જન્મ થયેલો, એ વાત પણ મેં કરેલી આપને એક વખત પહેલી વખત જયારે હું જોડાયો ક્લાસમાં ત્યારે પ્રશ્ન કરેલો કે હું પુનર્જન્મ મારો થયેલો ને 5 વર્ષ સુધી મને યાદ હતું, પછી મને યાદ નથી. એટલે આ મને કંઈ સમજાતું નહોતું મોટી ઉંમરે કે હું આવી રીતે કેમ બચી ગયો, હું આવી રીતે મારા મધરનો મેન્યુપોઝ પીરિયડ હતો છતાં ફરીવાર જન્મ કેવી રીતે થયો, આ મને સમજાતું નહોતું કે મને કંઈ યાદ નથી અત્યારે. તો કદાચ હોઈ શકે જે ક્લેરિફિકેશન મળ્યું એ પ્રમાણે કદાચ આપણે ડાઉટ ક્લિયર થાય. મને તો જસ્ટ ખાલી આ રાતના વિચાર આવ્યો એટલે મેં કીધું ભાઈ શેર કરું તમારી બરાબર છે. સાથે. ધન્યવાદ પ્રભુજી, બહુ ધન્યવાદ. આપણે એટલી સરસ મજાની આત્મા હશો કે ભગવાન શ્રી કૃષ્ણ ઉપર પ્રસન્ન થયા અને આપને ફરીથી પુનર્જીવન મળ્યું ને બધું. ધન્યવાદ. હરે કૃષ્ણ પ્રભુજી. ચાલો, બીજા કોઈને કોઈ પ્રશ્ન? ઓકે, પ્રશ્ન ન હોય તો કાલે ફરીથી મળશું આપણે. કાલે 11મો અધ્યાય છે વિશ્વરૂપ દર્શન. આપણે બધા આપણા પોતાના
અંતરના ચક્ષુ દ્વારા આપણે ભગવાનના વિશ્વરૂપના દર્શન કરશું. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ.